previous session we are seeing about introduction and product line, in which we are seeing about 6 points. Now this session we are seeing about new product development. What is a new product development? First of all, the marketers identifies new concept and ideas through research and studying buyers behavior. બાયર્સના બિહેવિયર ઉપર ડિસાઇડ કરે છે કે તેને કઈ વસ્તુ સેલ કેવી રીતના કરવી, કે નવી પ્રોડક્ટ છે એ કેવી રીતે લોન્ચ કરવી. To make a new products, marketers have a calculate their production, marketing, financial and employees capacity. હવે કોઈ માર્કેટર છે એ કઈ રીતે ન્યૂ પ્રોડક્ટ લાવશે તો કે તેનું પ્રોડક્શન કેટલું છે, એનું માર્કેટિંગ કેપેસિટી કેવી છે, ફાઇનાન્શિયલ રિસોર્સ કેવા કેવા છે અને એમ્પ્લોઈઝની કેપેસિટી કેવી છે એના પર ડિપેન્ડ કરે છે. આપણે જોઈએ ધ માર્કેટર હેવ ટુ keep a close what the on competitor strategy, environmental factors and available of પ્રોડક્ટ. હવે પ્રોડક્ટની ઓપોર્ચ્યુનિટીઝ કેટલી છે, પ્રોડક્ટ્સ આપણે સેલ કરી તો એ સેલ કરવા માટે એની ઓપોર્ચ્યુનિટી કેટલી જ છે, કે કેટલીથી ચાલશે પ્રોડક્ટ, એનું ફાઇનાન્શિયલ બજેટ આપણે શું રાખશું, કેવી રીતે શેર કરશું, કઈ કઈ લોકો એરિયામાં આપણે શેર કરશું ને કેવા કેવા લોકો એ વસ્તુ પરચેસ કરશે. After all this analysis, new product concept is finalized and the after development process start, which converts the new product idea into a psychological form. એટલે કે કોઈ વસ્તુ હોય કમ્પલસરી છે, જરૂર હોય વસ્તુ લેવાની, તો એના માટે કોઈ એક શોપ તો હોતી નથી, કે એની મોનોપોલી હોતી નથી, એના માટે ઘણી ઘણી શોપ હોય છે. તો અગર એ શોપ આપણે રાખશું, કન્ટિન્યુ કરશું, તો એ શોપ આપણે આ કરતાં વધારે એ લોકોની ચાલશે, આપણી ચાલશે નહીં ચાલે, પ્રોફિટમાં જશું, લોસમાં જશું, એટલે રિસ્ક તો આપણે એક વખત લેવું જ પડશે. હવે આપણે જોઈએ તો કે નીડ ઓફ ફોર ન્યૂ માર્કેટ, ઇન વિચ ફર્સ્ટ ચેન્જ ઇન માર્કેટ ટ્રેન્ડ, સેકન્ડ છે માર્કેટ કોમ્પિટિશન, થર્ડ છે પ્રોડક્ટ લાઈફ, ફોર્થ છે બિઝનેસ એક્સપાન્શન, ફિફ્થ ઇઝ અ ડેવલપમેન્ટ ઓફ ન્યૂ ટેકનોલોજી એન્ડ સિક્સ ઇઝ અ મિસેલેનિયસ. ચેન્જ ઇન માર્કેટ ટ્રેન્ડ. With the growth and development of economic, consumer tastes, preferences and behavior with the ઓલ. હવે આપણે કોના પર ડિપેન્ડ કરે છે ચેન્જ ઇન માર્કેટ ટ્રેન્ડ, તો કે એનું ટેસ્ટ છે, પ્રેફરન્સીસ છે કોના, તો કે કન્ઝ્યુમરના, એના પર ડિપેન્ડ કરે છે. ડ્યુ ટુ ધીસ ચેન્જીસ માર્કેટર હેવ ટુ ડેવલપ ન્યૂ કન્સેપ્ટ ઇન ઇમ્પ્રૂવ પ્રોડક્ટ્સ. હવે કંઈ ચેન્જીસ હોય તો માર્કેટર છે એ શું કરશે, તો કે ઇનોવેશન લઈ આવશે અને ચેન્જ કરીને કોઈ નવી પ્રોડક્ટ લઈ આવશે, અથવા જે કોઈ વસ્તુ ઘટતી કરતી હોય તો એ વસ્તુ એમાં ઉમેરશે, એડિશન કરશે. એક્ઝામ્પલ આપણે જોઈએ તો કે ચેન્જ ઇન કન્ઝ્યુમર પ્રેફરન્સીસ, ડેસ્કટોપ કોમ્પ્યુટર ટુ લેપટોપ. પહેલાં કોમ્પ્યુટર્સ હતા, હવે એના જગ્યાએ શું આવી ગયું, તો કે લેપટોપ્સ આવી ગયા. વિડીયો ક્લાસીસ ટુ CDS એન્ડ ટુ DVD. CD હતી એમાંથી શું થઈ ગયું, તો કે DVD કન્વર્ટેશન. સિમ્પલ ટેલિવિઝન ટુ LCD. સાદા ટીવી હતા એની જગ્યાએ શું થઈ ગયું, તો કે LCD અને LED ટેલિવિઝન થઈ ગયા. તો ધીસ ઇઝ અ ચેન્જ ઇન માર્કેટ ટ્રેન્ડ. હવે સેકન્ડ છે તો કે માર્કેટ કોમ્પિટિશન. વોટ ઇઝ ધ માર્કેટ કોમ્પિટિશન? With the development of economic, competition becomes must tough. એટલે માર્કેટમાં આ બધું કોમ્પિટિશન છે એ કેવી છે, તો કે ટફ છે. એવરી માર્કેટર વોન્ટ ટુ રિમેઇન એટ ધ ટોપ એન્ડ ટ્રાય ટુ સસ્ટેન ઇન્ક્રીઝ હિઝ માર્કેટ શેર. એટલે બધાને શું કરવું છે, તો કે બધાને એના શેર ઇન્ક્રીઝ કરવા છે. ટુ ઇન્ક્રીઝ ધ માર્કેટ શેર, માર્કેટર્સ હેવ ટુ ક્રિએટ અ ન્યૂ પ્રોડક્ટ વિચ વિલ સેટિસ્ફાય ધ ડિમાન્ડ પ્રેઝન્ટ એઝ ધ વે કન્સિસ્ટિંગ એક્ઝિસ્ટિંગ કન્ઝ્યુમર. એટલે જે વસ્તુ જતી હોય, મતલબ પૂરું થવાના એન્ડ ઉપર હોય, એ વસ્તુ આપણે ચેન્જ કરવાની, એના પર કોમ્પિટિશન કરવાની નહીં, પણ જે કંઈ વસ્તુ તેજીમાં ચાલતી હોય, કે જે વસ્તુ કન્ટિન્યુઅસ આપણી સેલ થતી હોય, એ વસ્તુમાં આપણે આપણા કોમ્પ્યુટર સાથે કોમ્પ્યુટર કરવાના. એક્ઝામ્પલ આપણે છે તો કોમ્પિટિશન બિટવીન મોબાઈલ કંપનીઝ. ધેર ઇઝ અ tough competition in a mobile market between Indian firms and global firms. Therefore, marketers are constantly developing new varieties of mobile phones within a shorter time plan. એટલે હવે આપણે કહે છે કે કોઈ પણ માર્કેટની આપણે મોબાઈલ્સની કોમ્પિટિશન જોઈએ તો આપણે અહીંયા મોબાઈલની કોમ્પિટિશન, આપણે અહીંયા મેન્યુફેક્ચરિંગ થતું હોય તો બધા સ્પેર પાર્ટ્સ બધું અહીંયા જ બધું મળતું હોય, તો આપણે અહીંયાની કંપની જોઈએ તો કે નોકિયા છે, લાવા છે, ઇન્ટેક્સ છે, જે બધું આપણે અહીંયા મેન્યુફેક્ચર કરીને અહીંયા પ્રોડ્યુસ કરીએ છીએ. એવી રીતના એપલ જોઈએ તો એ અહીંયાની નથી, તો એવી રીતના આપણે બીજી ફોર્મ સાથે આપણે કોમ્પિટિશન થતી રહે છે. થર્ડ ઇઝ અ પ્રોડક્ટ લાઈન. એવરી પ્રોડક્ટ હેઝ ઇટ્સ ઓવન ટાઈમ પીરિયડ ઇન વિચ એવરી પ્રોડક્ટ ગેટ એક્સપેક્ટન્સ, રીચીસ ટુ ટોપ, ગોઝ ટુ ડિક્લાઇન, ફાઇનલી ગેટ આઉટ ઓફ ધ માર્કેટ. એટલે શું થાય છે, ઉપરથી જે વસ્તુ ટોપ લેવલ ઉપર હોય, જ્યારે જે સેલ થતી હોય ત્યારથી એનું ટ્રેન્ડ છે એ
ડાઉન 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 થતો જાય તો એ અપ લેવલ ટુ ડાઉન લેવલ થઈ જાય છે અને પ્રોડક્ટ આફ્ટર શું થઈ જાય છે તો કે આઉટડેટેડ થઈ જાય છે, નીકળી જાય છે. In today's rapid development of market, life of a product is very short. એટલે કોઈ પણ પ્રોડક્ટની લાઈફ કેવી હોય છે તો કે વેરી શોર્ટ હોય છે. અત્યારે કોઈ પણ વસ્તુનો ટ્રેન્ડ આવે, જેમ કે આપણે ફેશનમાં જઈએ તો ફેશનનો ટ્રેન્ડ અત્યારે કંઈ બીજો ચાલતો હોય, કે અત્યારે આપણે એક્ઝામ્પલ જોઈએ તો કે પ્લાઝો છે, અત્યારે પ્લાઝાનો ટ્રેન્ડ બહુ વધારે, તો એ કેટલા ટાઈમ માટે હોય તો કે શોર્ટ પીરિયડ માટેનો હોય, આવે થોડો ટાઈમ પછી ફેશન જતી રહે છે. Example, due rapid development Indian market, now the life of varieties electronics product like a television, mobile phones, refrigerator, washing machine, આ બધી વસ્તુ જોઈએ તો આપણે મોબાઈલ સારો એવો કંપનીનો લીધો હોય કેટલા ટાઈમ સુધી તો કે જ્યાં સુધી એનું નવું વર્ઝન લોન્ચ ના થાય ત્યાં સુધી. વિવો V20 જો વિવો V21 ન આવે ત્યાં સુધી વિવો V20 નવો, વિવો V21 આવી જાય અથવા તો 22ની સિરીઝ આવી જાય તો આ બે જૂના પડી જાય છે. એટલે એવી જ રીતે જ્યાં સુધી નવી કોઈ પ્રોડક્ટ ન આવે ત્યાં સુધી તે સારું રહે છે. અત્યારે પ્રોડક્ટ લાઈફ કેવી થઈ ગઈ છે, ટુ મચ શોર્ટ થઈ ગઈ છે ગમે એ વસ્તુમાં. હવે આપણે જોઈએ તો કે બિઝનેસ એક્સપાન્શન. વિથ ધ ચેન્જીસ ઇન અ ડિમાન્ડ, કન્ઝ્યુમર એટ્રેક્ટ ટુવર્ડ્સ અ ન્યૂ product. As new product attract the customer, there will be growth of business and industrial enterprise. A successful marketer introduces various new product to achieve his market goals successfully. હવે કોઈ પણ બિઝનેસ એક્સપાન્ડ કરવો હોય તો કોઈ પણ વસ્તુ એ આપણે પ્રોડક્ટમાં આગળ વધવું જરૂર છે. આપણી પાસે અગર ઇન્વેસ્ટ થશે, ફાઇનાન્સ થશે, ફંડ થશે, ફાઇનાન્સ થશે તો ક્રિએટ થશે તો આપણે શું કરશું, બિઝનેસને એક્સપાન્ડ કરશું. To utilize available capacity. Sometimes after fulfilling the demand of market, માર્કેટમાં છે માર્કેટરના લોકો હોય એની ફૂલફિલ ડિમાન્ડ છે એની ફૂલફિલ થતી હોય, then marketer has some new spare part resources. એટલે અમુક નવી વસ્તુના સ્પેર છે એ સ્ટાર્ટ કરી દે છે. For that marketer can utilize his spare resources for another product to get more profit. કે એ નવી પ્રોડક્ટ જે સ્ટાર્ટ કરી એનાથી કદાચ એને વધારે પ્રોફિટ પણ મળી શકે. Then in some cases marketers can make use of wastage, scraps, distribution channel etc. by developing new products and concept. હવે ન્યૂ કન્સેપ્ટ મેળવવા માટે એ લોકો કઈ પ્રોડક્ટ તો કે મેકિંગ યુઝ ઓફ વેસ્ટેજ છે, વેસ્ટેજ હોય એનું કંઈક યુટિલાઇઝ કરશે, સ્ક્રેપ છે ભંગાર હોય એનું કંઈક યુટિલાઇઝ કરશે, ડિસ્ટ્રીબ્યુશન ચેનલ છે એ આખી નવેસરથી બનાવશે. બાય ડેવલપિંગ ન્યૂ પ્રોડક્ટ એન્ડ કન્સેપ્ટ. એના દ્વારા તો કે ડેવલપિંગ અ ન્યૂ કન્સેપ્ટ એન્ડ product. Development of a new technology. Fifth is with the development of machines and technology, marketers have to use new and latest technology, due to which work become more simple and faster. ડેવલપમેન્ટ ઓફ ન્યૂ ટેકનોલોજી. કઈ વસ્તુની ડેવલપમેન્ટ વધારે થાય તો કે જે વસ્તુ સિમ્પલ છે અને વધુ ફાસ્ટમાં ચાલે છે, ટોપ લેવલ પર છે, તો એ બે વસ્તુ છે. તો એ બે વસ્તુ જેનામાં ગુણ હશે પ્રોડક્ટમાં, એ પ્રોડક્ટ છે કેવી થશે તો કે એનું ડેવલપમેન્ટ થશે. ન્યૂ ટેકનોલોજી. હવે ન્યૂ ટેકનોલોજી બ્રિંગ્સ આઈધર અ ન્યૂ પ્રોડક્ટ ઓર મોડિફિકેશન ઇન ચેન્જિંગ એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ. હવે ટેકનોલોજી છે તો કોઈ પણ વસ્તુ એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ હોય કે જેનો અંત આવી ગયો હોય છે, પ્રોડક્ટ છે જતી રહેવાની હોય, આપણને ખબર છે કે આ પ્રોડક્ટ જતી રહેવાની છે, તો એવી પ્રોડક્ટ છે તો એ પ્રોડક્ટનું શું કરશે તો કે ચેન્જીસ કરશે અને નવી પ્રોડક્ટમાં ઇન્વેન્શન આપશે. ધેર પ્રોડક્ટ વિલ બી આઉટ ઓફ ધ માર્કેટ. જે પ્રોડક્ટ જતી રહી છે એ પ્રોડક્ટને ચેન્જીસ કરશે. નાવ 6 ઇઝ અ મિસેલેનિયસમાં શું આવશે તો કે ટુ ઇન્ક્રીઝ ધ સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ ઓફ સોસાયટી, કે જે લોકો લિવિંગ કરતા હોય, રહેતા હોય સ્ટાન્ડર્ડ ઓફ ધ સોસાયટીમાં. ધેન ધ સેકન્ડ ઇઝ ટુ અપ્લાય ચેન્જીસ ઇન ધ કન્ઝ્યુમર ટેસ્ટ એન્ડ પ્રેફરન્સીસ. એ લોકોના પ્રેફરન્સીસ અને ટેસ્ટીસ શું થતું હોય કે ચેન્જ થતા રહે છે, તો આપણે એને અપ્લાય કરવાના રહેશે. થર્ડ ઇઝ ટુ ઇન્ક્રીઝ પ્રોફિટ. આપણે શું કામ કરવાનું તો કે પ્રોફિટને ઇન્ક્રીઝ કરવાનું છે. ઓલ લેવલના મેનેજર્સનો હોય છે, ગોલ હોય છે. ટુ સસ્ટેન ઇન ધ માર્કેટમાં ટકી રહેવું. કોઈ કોમ્પિટિશનવાળા આવે, કોમ્પિટિટર આવે આપણે તો આપણે માર્કેટમાં ફેંકાઈ જવા જોઈએ નહીં, આપણે સસ્ટેન કરવાનું છે. ટુ કોમ્પ્લીટ એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ લાઇન. એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ લાઇન હોય એને શું કરવાની તો કે ચેન્જ કરી નાખવાની અને કમ્પ્લીટ બનાવી દેવાની. કેવી તો કે જટિલ બનાવી દેવાની. તો ધીસ ઇઝ અ નીડ્સ ઓફ ન્યૂ પ્રોડક્ટ. નાવ વી આર સીંગ અબાઉટ રીઝન ઓફ ફેલિયર ઓફ અ ન્યૂ પ્રોડક્ટ. હવે ક્યાં રીઝનથી ફેલિયર ઓફ ધ ન્યૂ પ્રોડક્ટ, નવી પ્રોડક્ટ ફેલ ન થાય તો એના રીઝન્સ ક્યાં છે તો ફર્સ્ટ ઇઝ અ ફેલિયર ડ્યુ ટુ રોંગ માર્કેટ
એનાલિસિસ. આપણું કે માર્કેટનું એનાલિસિસ ખોટું થયું હોય તો એના લીધે પણ માર્કેટ આપણું ન્યૂ પ્રોડક્ટ આપણે કેવી જાય તો કે ફેલ જાય. ધેન ધ પ્રોડક્ટ ડિફેક્ટ. હવે પ્રોડક્ટમાં કોઈ ડિફેક્ટ પીસ આવી ગયા હોય કે બધું ડિફેક્ટ થતું હોય તો એ વસ્તુ પણ ન્યૂ પ્રોડક્ટ ફેલ જાય. ધેન ધ રોંગ પ્રાઇઝિંગ પોલિસી એન્ડ કેલ્ક્યુલેશન. આપણે પ્રાઇઝિંગ પોલિસી કેવી હોય તો કે ખોટી હોય અને કેલ્ક્યુલેશન પેપર ના થતું હોય, બરાબર ના થતું હોય તો એ વસ્તુ કેવી જાય તો કે ફેલ જાય. નવી પ્રોડક્ટ એ ફેલ જાય. પછી ઇમ્પ્રોપર ડિસ્ટ્રીબ્યુશન ચેનલ મેનેજમેન્ટ. હવે આપણે બધી વસ્તુ કન્ટિન્યુ કરી પણ આપણે પ્રોપર આપણે ડિસ્ટ્રીબ્યુશન ન કરી, જે જરૂર હોય એને આપણે પહોંચાડી ન શકીએ એ વસ્તુ, તો શું થાય, ન્યૂ પ્રોડક્ટ આપણી ફેલ ગઈ ગણાય. ઇનએડિક્વેટ પ્રમોશન એફર્ટ્સ. એટલે આપણે કોઈ પણ પ્રમોશનમાં એફર્ટ્સ ના કરીએ, એડિક્વેટ ન કરીએ, ઇનએડિક્વેટ રહીએ તો આપણે એ ફેલ ગયું એમ ગણાય ન્યૂ પ્રોડક્ટ. કોમ્પિટિટર્સ ફોર્સીસ. એટલે કોમ્પિટિટર્સના ફોર્સીસ વધતા જતા હોય અમુક વસ્તુમાં કે તમે ભાઈ આવી રીતના આ પ્રોડક્ટ આ પ્રાઇસમાં તમે વસ્તુ સેલ કરો, અમે એ પ્રાઇસમાં સેલ કરીએ છીએ, આપણે એનાથી વધારે ઘટાડો રાખીએ તો એ લોકોના ફોર્સીસ વધતા ઘટા જતા હોય તો નવી પ્રોડક્ટ શું થાય તો કે ફેલ જાય. એન્ડ રોંગ ટાઈમિંગ. ખોટા ટાઈમે આપણે જ્યારે તેજી ચાલતી હોય ત્યારે આપણે આપણી નવી પ્રોડક્ટ પ્રોડ્યુસ કરીએ તો કે કેવા ટાઈમે આપણે પ્રોડ્યુસ કરી છે એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. નાવ ઇન વિચ ફર્સ્ટ વોટ મેની ન્યૂ પ્રોડક્ટ્સ ફેલ્ડ. કેટલી એવી નવી પ્રોડક્ટ છે કે જે ફેલ ગઈ છે. એવરી માર્કેટર વોન્ટ્સ ટુ સક્સીડ ઇન ધ માર્કેટ. બધાએ શું કરવા માગે છે માર્કેટર તો કે માર્કેટમાં સક્સેસ થવા માગે છે. ધેટ ઇઝ વાય અ માર્કેટર ક્રિએટ્સ અ લોન્ચડ અ ન્યૂ વેરાયટીઝ ઓફ પ્રોડક્ટ. એના માટે તો નવી નવી વેરાયટીઝ પ્રોડક્ટ માટે માર્કેટમાં લોન્ચ કરવામાં આવે છે. બટ નોટ ઓફ ઓલ ધેમ વિલ ગેટ સક્સેસ. પણ એમાં બધી સક્સેસ જાય એવું જરૂરી હોતું નથી. ધેર આર મેની ફેક્ટર્સ ડ્યુ ટુ વિચ મેની પ્રોડક્ટ્સ ફેલ એટ ઇન્ટ્રોડક્શન ઓફ ગ્રોથ સ્ટેજીસ ઓર સેચ્યુએશન સ્ટેજ. ધીસ ફેક્ટર્સ આર. એટલે આમાં સ્ટેજીસ આપવામાં આવે છે. સૌથી પહેલાં ઇન્ટ્રોડક્શન આવે, પછી મેચ્યોરિટી આવે, પછી ગ્રોથ આવે, ધેન ડિક્લાઇન આવે. કોઈ પણ વસ્તુ ઇન્ટ્રોડક્શનમાં હોય તો એ કેવી હોય તો કે લોસમાં હોય, પણ ધેન મેચ્યોરિટી ગ્રોથ કરતી હોય ત્યારે થોડો ઘણો પ્રોફિટ અર્ન કરશે, પછી મેચ્યોરિટીમાં એ ફૂલ પ્રોફિટ અર્ન કરશે, ધેન ડિક્લાઇનમાં પાછી પ્રોડક્ટ કેવી જતી રહેશે તો કે નીચે તરફ જતી રહેશે. ફર્સ્ટ ઇઝ અ ફેલિયર ડ્યુ ટુ રોંગ માર્કેટ એનાલિસિસ. ઇફ ધ ન્યૂ પ્રોડક્ટ ઇઝ ઇન્ટ્રોડ્યુસ ઇન ધ માર્કેટ. આમ તમે કોઈ નવી પ્રોડક્ટ છે માર્કેટમાં ઇન્ટ્રોડ્યુસ કરી વિધાઉટ અ પ્રોપર માર્કેટ એનાલિસિસ. માર્કેટનું એનાલિસિસ કર્યા વગર, આપણે જાણ્યા વિચાર્યા વગર ડાયરેક્ટ કોઈ નવી પ્રોડક્ટ માર્કેટમાં લોન્ચ કરીએ, ધેન ઇટ વિલ બી ડેફિનેટલી ફેલ. તો એ કેવી થવાની છે, ઓલમોસ્ટ ફેલ જ થવાની છે. માર્કેટર્સ મે ઓલ્સો ફેલ ડ્યુ ટુ. ક્યારે ફેલ થાય, જ્યારે રોંગ પરસેપ્શન ઓફ કન્ઝ્યુમર નીડ્સ એન્ડ વોન્ટ. જ્યારે કન્ઝ્યુમરને જે વસ્તુ જોઈતી હોય એ વસ્તુ આપણે ખોટી આપીએ, પ્રોપર જેને જોઈતી હોય એ વસ્તુ આપણે પ્રોવાઈડ ના કરી શકીએ તો કે બટોપસ છે કે એ ફેલ થવાની જ છે. દેન સેકન્ડ ઇઝ અ ડિફેક્ટ ઇન સેલ્સ ફોરકાસ્ટિંગ. ડિફેક્ટ એટલે કોઈ પણ વસ્તુ ડિફેક્ટિવ પીસ આવી ગયા હોય એટલે એ વસ્તુ કોઈ આપણે કન્ઝ્યુમરને સેલ કરી કે વાંધો ને બગડેલું છે, જવા દે, વેચે છે તો સારું વેચે છે, પણ એ જ વસ્તુ શું કરે છે તો કે ફોરકાસ્ટિંગ કરે છે, એટલે આપણને આગળ વધવા દેતું નથી, અવરોધે છે. સેકન્ડ ઇઝ અ પ્રોડક્ટ ડિફેક્ટ. ન્યૂ પ્રોડક્ટ્સ મેની ઓલ્સો ફેલ ડ્યુ ટુ ફોલોવિંગ ડિફેક્ટ્સ ઇન પ્રોડક્ટ. ફર્સ્ટ ઇઝ અ લો ક્વોન્ટિટી. આપણે લો ક્વોન્ટિટી, આપણે કોઈ વસ્તુ ક્વોન્ટિટી લોમાં વેચી કે પ્રાઇસ નીચા હોય એટલે લોકો ખરીદી લેશે, તો એ ક્વોન્ટિટી એ કેવી હોય, લો ક્વોન્ટિટી ઇઝ ઇક્વલ ટુ લો પ્રાઇસ, હાઈ ક્વોલિટી ઇન્ટુ ઇઝ ઇક્વલ ટુ હાઈ પ્રાઇસ. એટલે આપણે લો ક્વોલિટીની વસ્તુ વેચી તો કે કેવું હોય તો કે પરફોર્મન્સ એનું કેવું હોય તો પુઅર હોય. આપણે 8-10 હજારનો મોબાઈલ લઈએ કે 35-40 હજારવાળો, બેમાં ડિફરન્ટ હોય. લો ક્વોલિટી ઇઝ ઇક્વલ ટુ લો કોસ્ટ, એનું પરફોર્મન્સ કેવું આપશે તો કે પુઅર પરફોર્મન્સ હશે. અને ઇમ્પ્રોપર ડિઝાઇન, ઇમ્પ્રોપર પેકેજિંગ, ઇમ્પ્રોપર ડિઝાઇન પ્રોપર ન કરેલી હોય, એમનું આપણને દેખાવે સારું લાગે એવું ન હોય તો બટોપ્લસ છે એ વસ્તુ આપણે ખરીદવાના નથી, અને ઇમ્પ્રોપર પેકેજિંગ કરેલું ન હોય તો ન ખરીદીએ. એટલે પ્રોડક્ટ ડિફેક્ટ એ રીતે આપણને અફેક્ટ કરે છે. થર્ડ ઇઝ રોંગ પ્રાઇસિંગ પોલિસી એન્ડ કેલ્ક્યુલેશન. સમટાઇમ્સ માર્કેટર મેક મિસ્ટેક વાઇલ કેલ્ક્યુલેટિંગ કોસ્ટ ઓફ ધ પ્રોડક્ટ. જ્યારે માર્કેટર અમુક ટાઈમે કેલ્ક્યુલેશન કરતા હોય ત્યારે એ ખોટા એવા ડિસિઝન કે ખોટી એવી કોસ્ટમાં ઉમેરી દે છે. ડ્યુ ટુ ધીસ ધ પ્રાઇસ ઓફ પ્રોડક્ટ વિલ બી રોંગ. કે જે કેવા હોય છે પ્રાઇસ એની ખોટી હોય છે, એની પોલિસી ગામ કરતાં આપણે એક્ઝામ્પલમાં જોઈએ તો કે ગામમાં કોઈ પણ વસ્તુ ગ્રોસરી શોપમાં કોઈ 50 કે 60ની વેચાતી હોય ને આપણે એ વસ્તુના 80 રૂપિયા લઈએ તો એ વ્યાજબી લાગે નહીં. ઇટ વિલ ઓલ્સો ક્રિએટ અ ફેલિયર ઓફ ધ ન્યૂ પ્રોડક્ટ. એ સ્ટાર્ટ જ છે શેનું તો કે ફેલિયરનું સ્ટાર્ટિંગ છે, નવી પ્રોડક્ટનું ફેલિયર થવાનું. જસ્ટ લાઇક ધ માર્કેટર મે ફિક્સ વેરી હાઈ પ્રાઇસીસ.
વેરી ફેલ ટુ ગેટ માર્કેટ રિસ્પોન્સીસ, એટલે માર્કેટનો રિસ્પોન્સીસ કેવો આવશે તો કે વેરી લો આવશે. ઇટ માર્કેટર્સ ફિક્સ અ લો પ્રાઇસ વિથ ધ લો પ્રોફિટ માર્જિન ફોર મિડલમેન, ધેન મિડલમેન વિલ નોટ ટેક અ સિન્સિયર ઇન્ટરેસ્ટ ટુ સેલ આઉટ અ માર્કેટર્સ પ્રોડક્ટ. એટલે એ લોકો માર્કેટરની પ્રોડક્ટમાં કોઈ એક પ્રકારનો ઇન્ટરેસ્ટ લેશે નહીં. ધેન ધ ઓલ ધીઝ રીઝન્સ ક્રિએટ અ ફેલિયર ઓફ ન્યૂ પ્રોડક્ટ. આ શું છે તો કે ફેલિયર છે કોનું તો કે ન્યૂ પ્રોડક્ટનું. નાવ fourth is the improper distribution channel management. Distribution management involves transportation of goods and services from marketer to ultimate customer. એટલે માર્કેટરથી કસ્ટમર સુધી પહોંચાડવાની જે લાઇન છે ડિસ્ટ્રીબ્યુશન ચેનલ કહેવામાં આવે છે. સેફલી ઓન ધ ટાઈમ. આપણે કોઈ પણ વસ્તુ ઓનલાઈન આપણે પરચેઝ કરીએ તો એ પરચેઝ કરવા ટાઈમે આપણે જ્યાંથી એ આવે ત્યાંથી આપણને અમુક ટાઈમ બતાવતા હોય કે 3 ડેઝમાં પહોંચી જશે અને 4 ડેઝમાં, પછી અમુક કલાકોના અંતરે કે આજે સાંજે આજે સવારે કેવી રીતના વસ્તુ પહોંચી જશે. એટલે એમ કે છે સેફલી પહોંચવી જોઈએ અને ઓન ધ ટાઈમ ટુ ટાઈમ પહોંચવી જોઈએ. If a distribution channel fails to deliver the products on the time and damage, then the image of marketer will be spoiled in the કન્ઝ્યુમર માઇન્ડ. એટલે ક્યારેય એ વસ્તુ કોઈ ડેમેજ થશે, કોઈ વસ્તુ તૂટફૂટ થશે, કોઈ પણ વસ્તુ આપણે ઓનલાઈન મંગાવેલી હશે તો એ કસ્ટમરના માઇન્ડમાં શું ક્રિએટ થશે તો કે ના એ વસ્તુ બગાડે જ છે, એની પાસેથી મંગાવાય નહીં. એટલે કોઈ બીજા 2 જણા લેતા હશે તો એને એ નહીં લેવા દે. એન્ડ વેરી સૂન ધ પ્રોડક્ટ્સ વિલ બી રિફ્યુઝડ ફ્રોમ ધ માર્કેટ. એટલે બહુ જલ્દી પ્રોડક્ટ છે એ શું થઈ જશે તો કે નહીવત થઈ જશે. કઈ જગ્યાએ તો કે માર્કેટમાં. ફિફ્થ ઇઝ ધ ઇનએડિક્વેટ પ્રમોશનલ એફર્ટ. Various promotional programs like advertising, sales promotion, personal selling, etc. required to create positive environment in the market for successful entry of the new product. હવે સક્સેસફુલ એન્ટ્રી માર્કેટમાં મેળવવા માટે શું કરશે તો કે પરફોર્મન્સ પ્રમોશનને એફર્ટ કરવા પડશે. કઈ પ્રમોશન તો કે પર્સનલ સેલિંગ કરવું પડશે, એડવર્ટાઇઝિંગ કરવું પડશે, સેલ્સ પ્રમોશન કરવું પડશે. આ બધું એને કન્ટિન્યુ રાખવું પડતું હોય છે. એડવર્ટાઇઝિંગ એન્ડ પ્રમોશનલ સેલિંગ પ્રોગ્રામ મેક poor no one as a consumer. If advertising flow is inefficient, misleading, then the product can make a position of market. Same way, adequate sales the people required to introduce the poor properly in the market. એટલે આમાં એવું કહેવા માગે છે કે એડવર્ટાઇઝિંગને બધું કેવું હોવું જોઈએ તો કે પ્રોપરલી ક્લિયર હોવું જોઈએ. અગર એ થોડું ઘણું એવું આડાવડું હશે તો એ શું કરશે તો કે પ્રોડક્ટને મિસલીડ કરશે, એટલે એને ફેલિયર તરફ જવા દેશે. 6 is a computer's forces. As far as a consumer product are considered, marketers have a face serve competition while introducing new product. The manager who overcome competition, marketers forces આપણે આમાં જોઈએ તો કે રિડ્યુસ પ્રોડક્ટ કોસ્ટ. આપણે શું કરવાનું તો કે પ્રોડક્શન કોસ્ટને કેવી કરવાની તો કે રિડ્યુસ કરવાની. ઇટ વિલ બી રિડ્યુસ ધ પ્રાઇસને રિડ્યુસ કરવાની અથવા તો ક્વોન્ટિટીને આપણે વધારી દેવાની. ઓવર ધ હાઈ ક્વોલિટી પ્રોડક્ટ્સ કમ્પીટ ધ એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ. એટલે મેં કીધું એમ જ કે પ્રાઇસ કાં તો લો કરવાની ને કાં તો ક્વોલિટીને વધારી દેવાની. અને 7th ઇઝ અ રોંગ ટાઈમિંગ. ઇટ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર ધ માર્કેટર ટુ ન્યૂ પ્રોડક્ટ સિલેક્ટિંગ ધ રાઇટ ટાઈમ ઇન્ટ્રોડ્યુસ ધ ન્યૂ પ્રોડક્ટ. હવે આપણે સારા ટાઈમે અને સાચા ટાઈમે આપણે નવી પ્રોડક્ટને ઇન્ટ્રોડ્યુસ કરવાની. to decide the right time of the entry when they should keep a close watch on the market environment. આપણે માર્કેટ એન્વાયરમેન્ટને ધ્યાનમાં રાખીને ડિકલી આપણે માર્કેટને કોઈ પણ પ્રોડક્ટ હોય એને આપણે એન્ટ્રી આપવાની. કન્ઝ્યુમર ટેસ્ટ પ્રેફરન્સીસ એન્ડ ગવર્મેન્ટ પોલિસીને આધારે આપણે ધ્યાનમાં રાખીને કોઈ નવી પ્રોડક્ટને લોન્ચ કરવાની. સો ધીસ ઇઝ અ રીઝન ઓફ અ ફેલિયર ઓફ ન્યૂ પ્રોડક્ટ. થેન્ક યુ વેરી મચ.